હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે દાળ શાક અને અનેક ફરસાણનો 100 ગણો સ્વાદ વધારે તેવો ગરમ મસાલો બનાવીશું. જો તમે બહારથી ફરસાણ લઈ આવતા હોવ તેમાં આ જ ગરમ મસાલો વપરાય છે. સમોસા હોય કે કચોરી કે પેટીસ હોય, તમે ગમે તેમાં આ મસાલો વાપરી શકો. રેગ્યુલર દાળ શાકનો મસાલો છે. જો તમે બહારથી મસાલો લઈ આવતા હોય તેમાં ભેળસેળ વાળો હોય છે અને સાથે મોંઘો પણ હોય છે. આ મસાલો એક વખત બનાવીને આખું વર્ષ સ્ટોર કરી શકશો. તો ચલો બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા ગરમ મસાલો બનાવવા માટે તેની સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે એક જાયફળ, 6-7 તજના ટુકડા, જો તમારી પાસે મોટા ટુકડા હોય તો 3 લેવાના, 3 મોટી એલચી, 20 જેટલી નાની એલચી, જાવત્રીના 5 ફૂલ, વજનમાં 10 ગ્રામ છે, 25 ગ્રામ બાદિયા, 6-7 લાલ સૂકા મરચા, 15 જેટલા તમાલપત્ર, 20 ગ્રામ દગડના ફૂલ, 50 ગ્રામ મરી, 25 ગ્રામ લવિંગ, 10 ગ્રામ સૂંઠ. આ સૂંઠ મેં ઘરે બનાવેલી છે, તેની રેસીપી પણ મેં મારી ચેનલ પર શેર કરેલ છે. 1/2 કપ જીરું, 1/2 કપ ધાણા. હવે આ બધા જ મસાલાને આપણે શેકી લઈશું. તો કડાઈમાં પહેલા તજના ટુકડા, મોટી એલચી, જાયફળને ખોલીને મેં તેના નાના ટુકડા કરી લીધા છે. જાવત્રીના ફૂલ અને લીલી એલચી, બાદિયા, મરી અને લવિંગ અને સૂંઠ, આ બધી સામગ્રીને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું. મસાલા ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકીશું, બળી ના જાય તેનું ધ્યાન રાખીશું. માત્ર ક્રિસ્પી જ કરવાના છીએ. મસાલા સરસ રીતના શેકાઈને ક્રિસ્પી થઈ ગયા છે તો તેને પ્લેટમાં ઠંડા થવા રાખી દઈશું. હવે બાકીના મસાલાને પણ શેકી લઈશું. તો જીરું, ધાણા અને મરચાને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું. સતત હલાવતા રહીશું. હલકો બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લઈશું, એટલે ગરમ મસાલાનો કલર બહુ જ સારો એવો આવશે. 3 મિનિટ જેવું મેં શેક્યા છે તો ધાણા અને જીરાનો કલર ચેન્જ થઈ ગયો છે, તો તેને પણ પ્લેટમાં ઠંડા થવા રાખી દઈશું. હવે તમાલપત્રને પણ તેજ કડાઈમાં શેકી લઈશું. તો તમે જોઈ શકો છો તમાલપત્રનો પણ કલર ચેન્જ થઈ ગયો છે, તો તેને પણ પ્લેટમાં લઈ લઈશું. હવે દગડ ફૂલને પણ તેજ કડાઈમાં શેકી લઈશું, તેને પણ સ્લો ફ્લેમ ઉપર શેકી લઈશું. સતત હલાવતા રહીશું, બસ 1-2 મિનિટમાં શેકાઈ જશે. તમાલપત્ર અને દગડ ફૂલને શેકાતા વાર નથી લાગતી. દગડ ફૂલ પણ શેકાઈ ગયા છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. હવે બધા જ મસાલાને ઠંડા થવા દઈશું. બધા મસાલા ઠંડા થઈ ગયા છે તો મિક્સર જાર લઈશું, તેમાં બધી સામગ્રીને આપણે દળી લઈશું. એક વખતમાં બધી સામગ્રી મિક્સર જારમાં ના સમાય તો બાકીની સામગ્રીને ફરી દળી લઈશું. હવે બાકીની સામગ્રીને પણ આપણે મિક્સર જારમાં દળી લઈશું. વચ્ચે એક વખત ચેક કરી લેવું. કોઈ મસાલાના ટુકડા રહી નથી ગયા ને, જો રહી ગયા હોય તો ફરી દળી લેવાનું. તો આપણે અમુક ટુકડા રહી ગયા છે તો ફરી દળી લઈશું.
તો ગુજરાતી દાળ શાક અને ફરસાણનો મસાલો તૈયાર થઈ ગયો છે. જો તમે આ મસાલાને દાળ શાક અને સમોસા કચોરી બટાકાવડા કે ગમે તે ગુજરાતી ફરસાણમાં વાપરશો તો તમારી રસોઈનો સો ગણો સ્વાદ વધારશે. તો તમે જોઈ શકો છો મસાલાનો કલર પણ એકદમ સરસ પરફેક્ટ આવ્યો છે. જો તમે એક વખત મારી રીતના બનાવશો તો બહારનો ગરમ મસાલો લઈ આવવાનું ભૂલી જશો. તો જરૂર એક વખત ટ્રાય કરજો. આવી કાચની બરણીમાં ભરી દેશું. આ મસાલાને તમારે એરટાઈટ બરણીમાં ભરવો એટલે તેનો સ્વાદ અને કલર આખો વરસ આવો ને આવો રહે. બરણીને ઢાંકણ ઢાંકીને ટાઈટ બંધ કરી દેશું. મસાલો જોઈને જ તમને એવું નથી થતું કે સમોસા કચોરી બનાવી નાખીએ, એટલો સરસ કલરફુલ મસાલો બનીને તૈયાર થયો છે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.